હાલો તો રામ રામની સીતારામ બધાની. તો આજે આપણે એક નવીન વસ્તુ બનાવવાની છે, ઓરમો. તો એના માટે કામ સામગ્રી જોઈએ એ તમને બતાવી દઈએ, તમારે બનાવવું હોય તો આ આપણે લીધા ઘઉંના ફાડા. જો કે એનું પેકિંગ એ મળે બજારમાં દુકાનની, તમારે ઘેર ન ઓલું કરવું હોય તો પેકિંગ લઈ લેવાનું. ને આ આપણે લીધું છે કાજુ, બદામ અને દ્રાક્ષ. ને આ આપણે એક વાટકો ખાંડ લીધી. આ આપણે ઘી લીધું ને પાણી. આમાંથી આપણે હવે બનાવવાનું છે. તો તમે બના દેજો વિડીયામાં કેવી રીતના બનાવી અમે તમે જોઈજો. હાલો રેડી? ઓકે. તો આપણે હવે સ્ટાર્ટ કરીએ. તો હવે ગેસ ઓન કરી દીધો આપણે હવે એમાં નાખી દઈએ ઘી. એક ચમચી, 2 ને આપણે 2.5 ચમચી ઘી નાખીએ. પછી જરૂર પડશે તો માથેથી એડ કરશું આપણે. તો આપણે ઘીને એકદમ ગરમ થવા દેવાનું છે. તો જો આપણું ઘી હવે થઈ ગયું ગરમ. તો હવે આપણે એમાં કાજુ બદામ એડ કરી દઈએ. દ્રાક્ષ આપણે જીરીક વાર રહીને એડ કરશું. કાજુ બદામ શેકી લઈએ. તો આપણે હવે એમાં દ્રાક્ષ પણ એડ કરી દઈએ. દ્રાક્ષ ફૂલે ગયામાં એકદમ રેડી થઈ ગઈ. હવે આપણે નાખી દઈએ એમાં ફાડા. આપણે થોડુંક 1/2 ચમચી જેટલું પાછું ઘી એડ કર્યું. કારણ કે આપણે તો ઘી વધારે હોય, આપણે વધારે ભાવે. આપણે થોડુંક ઘી વધારે નાખીએ. આપણે કંઈ ડાયટ તો કરવું ન હોય, સિટીના લોકોને વારે ડાયટ કરવું જોઈએ. તો આપણા ફાડા એકદમ સફેદ થાય એટલી ઘડી આપણે આમાં હલાવી રાખવાનું છે. તો આપણે સફેદ થાય ત્યાં લગા આપણે આમાં ઓલું કરીએ. અને ઓરમું તમારે આ તો આપણે ગેસ ઉપર બનાવીએ, તમારે આ ગણેશ ચૂલા પર બનાવવું હોય તો એ બનાવી શકો ટોપડીમાં. એમાં કંઈ વાંધો નહીં, એ હાલે. તો એમાં થોડુંક પાણી વધારે નાખવું પડે. આમાં સીટી થઈ જાય એટલે પાણી ઓછું નાખવું પડે, એટલે તો એ હાલે, આપણે પાકે જાય. એ તો આપણે રેડી રીતે આમાં હલાવી લીધો. એ આપણો અસલ રેડી પાકે ગયું. એવા આપણે એમાં પાણી એડ કરી દઈએ. તો આપણે એક વાટકો આનો નાખ્યો તો ફાડાનો ઘઉંના, તો એ આપણે 2 વાટકા પાણી નાખી દઈએ. તો આ મેં 2 વાટકા પાણી નાખ્યા. હવે આપણે હલાવી.
તો આપણે એમાં એક વાટકો ખાંડ એડ કરી દઈએ. જો કે ઘરવાળી કોઈને ભાવતું હોય તો ખાંડવાર ન ભાવતા તો ઘરે એડ કરે હોય એમાં કંઈ વાંધો નહીં, પણ જેટલું આપણે લીધું હોય ને ફાડા એટલું આપણું એડ કરાય તે મોરું ન થાય, માપનું થાય. તો આને આપણે પેક કરી દઈએ. તો આપણે આમાં 3 સીટી કરવાની છે. 3 સીટી થાય ત્યાં લગન રાખવાનું છે આપણે, પછી આપણે જોઈએ. હાલો તો હવે આપણું ઓઈરમું થઈ ગયું રેડી. તો જો થઈ ગયું કમ્પ્લીટ. આપણે આમાં કંઈ કાઢતા નથી, કારણ કે આમાં રાખીએ તો ગરમ ને ગરમ રહે, તો હાંજી ખાવું હોય એટલે હાલે. ન કહે કે બીજા ઠામમાં કાઢી લઈએ તો ઠરે જાય, તે ભાવે ન પછી ઠરે ગળ. ને આમાં આપણે થોડીક 1-2 સીટી વધારે કરાય, કારણ કે ઘઉં ઓલા હોય તો ન સડે કડીકમાં, એટલે 1-2 સીટી પાણી થોડુંક વધારે નખાય, વધારે 1-આધી સીટી કરી નખાય. બાકી જ નક મસ્ત જ થાય. કમ્પ્લેટ અમારો મસ્તીનું થયું. ને જો કોઈ નજીકમાં હોય ને કોઈને ભાવે તો ખાવું હોય તો હાલો. હવે આપણો વિડીયો અહીંયા કરીએ આપણે સ્ટોપ. નવા બ્લોગ સાથે નવી કાલે મુલાકાત કરશું આપણે પાછા. મિત્રો રામ રામ ને સીતારામ, કેમ છો બધા? આઈ હોપ કે એકદમ મજામાં આવી છે ને. આ વ્લોગમાં મારે ગધડીનું શૂટ કરવાને વાહે હું કાંઈ આવ્યો જ નહીં, તો હું કાંઈ હાલો તો છેલ્લે એવું થોડોક આવે જાય આપણો વિડીયો બનાવી લઈએ. નકર તમારો વિડીયો જ ન રેગો એ થોડો હાલે ભાઈ. કાંઈ આ શૂટિંગ કરવામાં રાખ્યો મને તો હું રેગો. તો ચાલો વિડીયોમાં નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. ને અમારું ઓઈરમું થઈ ગયું કમ્પ્લીટ તૈયાર. કેવું થાય ત્યાં જે મેં ટેસ્ટ કર્યો ન થાય જે ખાવામાં કર્યું. અટાણે કુકરમાં રાખી દીધું તો કેવું થાય એ કીધું એમ પછી ખાય ને કીધું હશે તો હમણાં ખબર નથી કેવું છે. હા કાલે કહી દઈશું કાલુના વિડીયામાં. તો ચાલો પાછા મળશું નવા વ્લોગમાં.